मदरहुड वुमेन्स एंड चाइल्ड केयर हॉस्पिटल 16 साइंस सिटी विस्तार नू एकमात्र IVF टेस्ट ट्यूब बेबी सेंटर। અમારા નિષ્ણાત ડોક્ટર્સની પેનલ IVF સેન્ટર ગાયનેક એન્ડોસ્કોપી યુનિટ હાઈ રિસ્ક પ્રેગ્નન્સી યુનિટ પેઇનલેસ ડિલિવરી અને સિઝેરિયન ફેસિલિટીઝ મેનોપોઝ ક્લિનિક 3D 4D સોનોગ્રાફી માઇક્રો સર્જરી NICU PICU ફેટલ મોનિટરિંગ ફેસિલિટીઝ IUI સેન્ટર પેથોલોજી લેબોરેટરી ફાર્મસી ડિલક્સ રૂમની સગવડ અને સ્યુટ રૂમની સગવડ અત્યંત આધુનિક સુવિધાઓથી ઉપલબ્ધ મધરહુડ વુમન્સ એન્ડ ચાઇલ્ડ કેર હોસ્પિટલ। નામ છે બબુબેન દેસાઈ અને હોસ્પિટલ બતાવી શશીબેન દેસાઈ તો ડૉક્ટર બહુ સારી સારવાર કરી અને મારા બે બાબા છે એમનો બહુ બહુ જ આભાર। શશીબેન દેસાઈ બતાવી હોસ્પિટલ અમારા શીતલબેન પંજાબી સાહેબે સારી અમારી સારવાર કરી અમારું કામ સફળ થઈ ગયું। મારું નામ નીતાબેન ઠક્કર છે। અમે લોકો અહીંયા ગાંધીનગરથી દવા લેવા માટે આવતા હતા અને જ્યારે મને આ બચ્ચું મળ્યું ત્યારે મારી આનંદનો કોઈ પાર નહોતો। એટલી બધી ખુશીઓ મને 20 વર્ષ પછી આ હોસ્પિટલ દ્વારા મળી છે। થેન્ક યુ પટેલ સાહેબ, હોસ્પિટલ ટીમ। મને યાદ છે દિવસ કે ન્યૂઝપેપરમાં કટિંગ જોઈ અને અમે જસ્ટ મળવા માટે આવેલા આનંદ પટેલ સાહેબને, એમને મળી, એમનો સ્વભાવની વાતચીત, કાઉન્સેલિંગ પછી અમે નિર્ણય લીધો ટ્રીટમેન્ટ માટે। બહુ સરસ અમને ટ્રીટમેન્ટ મળી, એમનો સ્ટાફ પણ બધો કોઓપરેટિવ રહ્યો। ખૂબ ખૂબ સારી યાદગીરીઓ છે અમારી જીવનની। આઈ વિશ યુ ઓલ ધ બેસ્ટ ટુ આનંદ પટેલ સર એન્ડ ફોર ઓલ, થેન્ક યુ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ। મારું નામ પટેલ વિષ્ણુભાઈ મફતલાલ છે। મારું વતન ઊંઝા છે, રહેવા છે ઊંઝા છે, અહીંયા હું રહું છું ગોતા વસંતનગરમાં। અને સાહેબનું સારું એવું રિઝલ્ટ છે, સાહેબનો એવો સારો સ્ટાફ છે, જેથી કરીને આપણે ઘરમાં જેવો વ્યવહાર કરીએ છીએ એવો પણ અહીંયા વ્યવહાર થાય છે અને સારી એવી સગવડ પણ મળી છે સાહેબને ત્યાંથી, અને અમને સારું એવું
રિઝલ્ટ પણ આપ્યું છે. રિઝલ્ટ આપ્યા પછી પણ સાહેબ એટલા ભગવાનના માણસ છે. મારું નામ મોના પટેલ છે, હું વસંતનગર ગોતામાં રહું છું. અહીંયા હું આવી પડી ત્યારે મને એવું લાગ્યું કે શું થશે, 10 વર્ષ પછી મને બાળકનો જન્મ દીધો. મને એટલી ખુશી થઈ, સ્ટાફ પણ સાહેબ પણ બહુ સારા છે ને મને એટલી મારા બાળક મારા ખોરામાં આવ્યો, મને બહુ ખુશી થઈ, મને આનંદ થયો. થેન્ક યુ. મારું નામ ભરતભાઈ પટેલ, ભરતભાઈ સોગાભાઈ. મારે હું અહીંયાથી કડી દવા લેવા ગયો હતો પહેલાં, કે ત્યાં દેસાઈ સાહેબ છે ત્યાંથી મને રેફરન્સ મળ્યો કે આ ડૉક્ટર પાસે તમે જાઓ અને તમે એમની મુલાકાત લો. હું સાહેબ પાસે આવ્યો, સાહેબ પાસે આવીને ભાઈ મને એવું લાગ્યું કે નહીં નહીં, અહીંયા મારે દવા ચાલુ રાખવી છે. અને મને મારે જે જોઈતું હતું એ પ્રમાણે મારું રિઝલ્ટ મને મળી ગયું છે અને હું અત્યારે આને બહુ જ ખુશ છું, કેટલો ખુશ છું, અતિ ખુશ છું એમ. મારું નામ મિતાબી પટેલ, હું રાંધેજાથી આવું છું. અમે દવાખાના ફરવામાં કંઈ જ બાકી રાખ્યું નથી. અમે આવ્યા ત્યારે હોસ્પિટલમાં અમને દેસાઈ સાહેબે મોકલે, આવ્યા ત્યારે અમે એક વખત તો મનથી થયું કે સક્સેસ થશે કે નહીં થાય. સાહેબ જોડે અમે 2-3 કલાકની મુલાકાત લીધી, સર જોડેથી મુલાકાત લીધા પછી બહાર નીકળ્યા, સ્ટાફ સારો લાગ્યો. ઘરે જઈને અમે વિચાર કર્યો કે આપણું આ કામ સક્સેસ થાય એવું લાગે જ છે, એટલા માટે ઘરે જઈ બધાની અમે સલાહ લીધી. તે સાહેબે કીધું આટલો ટાઈમ ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડશે. અમે સાહેબના કીધા પ્રમાણે રેગ્યુલર ટ્રીટમેન્ટ કરવા માટે આવતા, થોડું રિઝલ્ટ આવ્યા પછી ઘરે ખબર પડી, લોકોને ખબર પડી, આનંદનો પાર નહીં. બધા કહેવા લાગ્યા કે તમારું કામ સક્સેસ થાય પછી અમે જઈશું, અમે જઈશું. એમ કરતાં કરતાં અમારું કામ સક્સેસ થયું, અમારા બેબી હાથમાં આવી. એ પછી અમે કેટલાય નહીં તો 5-6 કેસ અમે અહીંયા દવાખાનામાં મોકલ્યા. બેબી આવ્યા પછી તો અમારા રાંધેજામાં, મારી ઉંમર 47 વર્ષની ઉંમર છે, 47 વર્ષની ઉંમરે આટલું કામ સક્સેસ થયું. જે નિરાશાકારક હતું એ આશામાં બંધાયું, એટલે ત્યાં ગામમાં તો કોઈને ખુશીનો પાર નહીં. અમે બેબી જોઈ અને અમને એમ થયું કે અમારી જિંદગીનું એક ફળ અમને સક્સેસ થયું, સફળ થઈ છે. બસ થેન્ક યુ. દ્યુતિ મોઢા છે અને અમે ભુયંગદેવથી જ આવીએ છીએ. આમ તો અમે મૂળ પોરબંદરના છીએ અને લગભગ 17 વર્ષથી અહીંયા છીએ. અને પંજાબ ડૉક્ટર રાજેશ પંજાબી અને આનંદ સરના ટચમાં અમે લગભગ છેલ્લા 12-1 વર્ષથી છીએ. અમારે એક ફ્રેન્ડ છે, એમના ફેમિલી ડૉક્ટર છે રાજેશભાઈ, અને લગભગ અમે 12-1 વર્ષથી આ ટ્રીટમેન્ટ કરાવતા હતા. શરૂઆતમાં થોડી ઓછા લેવલથી લઈ અને પછી અમે ટ્રીટમેન્ટ ચાલુ કરી, IUI કરાયું. એમાં પણ અમને રાજેશભાઈનો સહકાર અને ડૉક્ટર શીતલ પંજાબીનો બહુ સરસ સહકાર મળ્યો. પણ થોડું અમે એમાં પણ ફેલ થયા, એટલે પછી આગળ અમે વિચાર્યું કે હવે ટેસ્ટ ટ્યુબ બેબી તરફ જઈએ. એમાં પણ શીતલબેન અને રાજેશભાઈ અમને બહુ સારી રીતે સમજાવ્યા કે ટેસ્ટ ટ્યુબ બેબી તરફ જઈએ તો કદાચ આપણને વધારે સક્સેસ મળે. અને પછી આ જે અમારા બંને બાળકો અમારા જે થયા એ અમારું જે 3rd સાયકલ હતી ટેસ્ટ ટ્યુબ બેબીની IVFમાં એમાં થયું, અને એ સક્સેસ થયું એ અમારા માટે એકદમ ખુશીની વાત છે. અને જે પ્રેગ્નન્સીના 9 મંથ્સ દરમિયાન પણ એમને બહુ જ ધ્યાન રાખ્યું છે. અને એક વસ્તુ છે કે અમે એના ઉપર એટલો બધો ટ્રસ્ટ કર્યો છે ને, જેમ આપણે ભગવાન ઉપર ટ્રસ્ટ કરીએ એટલો જ અમે રાજેશભાઈ અને આનંદ સાહેબ શીતલબેન ઉપર ટ્રસ્ટ કર્યો છે. કે અને આ બંને બાળકો, એક ખુશીની વાત એ છે કે બંને બાળકો વેલેન્ટાઇન ડેના દિવસે 14 ફેબના દિવસે આ લાસ્ટ જે પેલા શીતલબેને પેલા 2-3 વખત અમને કીધું, પણ અમે એવું વિચારતા હતા કે ના, અમારે નેચરલ રીતે જે પ્રમાણે જેટલું મેક્સિમમ થાય પ્રમાણે કરવું છે. એ વાત પણ એમની સાચી પડી કે વેલેન્ટાઇન ડે દિવસે જે મારે હા દોડવું પડ્યું. અને 14 ફેબના બંનેનો જન્મ થયો. અને જ્યારે મારો એમનો જન્મ થયો ત્યારે મેં પૂછ્યું કે શું છે. જનરલી 2 બાબા અને 2 બેબી હોય, પણ જ્યારે એમને કીધું કે 1 દીકરો અને 1 દીકરી છે ત્યારે અમને બહુ જ ખુશી થઈ. 17 વર્ષ પછી અમને આમાં સફળતા મળી છે. એટલે ડૉક્ટર રાજેશભાઈ શીતલબેન માટે એવું કહી શકાય કે એ ડૉક્ટર નહીં, અમારા માટે એક ફેમિલી મેમ્બર જે છે ને, એનો જે સ્ટેન્ડિંગ જે સપોર્ટ અમને જે મળતો રહીએ છે એ અમારા માટે ખરેખર શબ્દોમાં કંઈ બયાન કરી શકાય એવું નથી. આ અનુભવમાં અમે વોકિંગ કરવા આવ્યા હતા અને મધરવુડનું અમે બોર્ડ વાંચ્યું તો ચલો સરને મળતા જઈએ. તો મેં સરને મળ્યા, સરે સારું રિઝલ્ટમાં રિસ્પોન્ડ આપ્યો કે હું સરસ આમ રિઝલ્ટ આપીને જ રહીશ, કે પહેલી જ વાર કે અને તમે નિરાશ થશો નહીં. અમે નિરાશ થઈ જ ગયા હતા,
પછી એમણે કીધું કે તમે જે જૂની ફાઇલો એ બધું આપી દો, તમને અમે તપાસ કરીને બધા ડોક્ટરો સાથે અમે તમને ટ્રીટમેન્ટ સારી આપીશું. અમે તો પહેલાં IVF માં કીધું, પણ સાહેબે કીધું કે ખોટો ખર્ચો કરવાની જરૂર નથી, રિપોર્ટ આવ્યા પછી હું તમને આગળ દવા ચાલુ રખાવડાવું. આમાં પહેલાં જ વીકમાં સાહેબે રિઝલ્ટ આપી દીધું અને રિઝલ્ટમાં બધા એટલા બધા ખુશ. હરિકૃષ્ણ પટેલ મારું નામ છે, અમે બરોડાથી આવીએ છીએ અને અમારા જે સારી જે છે અમારી, એમણે અમને કહ્યું કે અહીંયા દવાખાને જાઓ, આ દવાખાનું મધર બહુ સરસ છે, એટલા માટે અહીંયા અમે આવ્યા. અમે 18 વર્ષથી અમારો સંતાન હતું, એ આગળ અમે આવ્યા હતા. 18 વર્ષ પછી અમારા સંતાન મોટા થયું છે. આનંદ સરે અમને સહારો આપ્યો કે ના, તમને રિઝલ્ટ સારું જ મળશે અને 100% રિઝલ્ટ છે જ, એટલે તમે ફરી કરાવો. એટલે અમે અહીંયા આવ્યા અને અમને આનંદ સરથી બહુ જ સહારો સારો મળ્યો એટલે અમને.